નદીના કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને સાબદા કરવામાં આવ્યા છે। વિશ્વામિત્રીના કાંઠા વિસ્તારમાં નીચાણવાળા ભાગમાં રહેતા આશરે 2000 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે। મ્યુનિસિપલ કમિશનર મનોજકુમાર દાસના જણાવ્યા મુજબ ઉપરવાસના વરસાદને કારણે ઝડપભેર વધી રહેલી વિશ્વામિત્રીની સપાટીને પગલે કાંઠા વિસ્તારમાં વધુ સ્થળાંતર કરવાની પણ ફરજ પડી શકે તેમ છે। છેલ્લા 24 કલાકમાં અતિ ભારે વરસાદે અતિવૃષ્ટિની સ્થિતિ સર્જી છે।